સરસ હાલો વાર્તા સાંભળવાની છે સરસ મજાની વાર્તા હું માંડું છું ઊંટની અને શિયાળની શેની એક હતું ઊંટ ને એક હતું શિયાળ બરાબર બે પાક્કા ભાઈબંધ કેવા પાક્કા ભાઈબંધ તો એક વખત ઊંટને એમ કહે છે શિયાળભાઈ કે ઊંટભાઈ તે કે હું એ કે નદીના ઓલા કાંઠે છે ને ખેતર છે ને ત્યાં ખેડૂતે શેરડી વાવી છે શું વાવ્યું છે તો આપણી શેરડી ખાવા જવું છે તો એ કે જાવી એમાં શું વાંધો તો ઊંટ અને શિયાળ બે શેરડી ખાવા હાલી નીકળ્યા તો એટલામાં આડી નદી આવી તો નદી આવી ને તો શિયાળને તરતા નહોતું આવડતું ઊંટને તરતા આવડતું હતું તો શિયાળ એમ કહે છે એ કે ઊંટભાઈ એ કે હું એ કે મને તરતા આવડતું નથી એ કે ઓલો ઊંટ હું કે મને તરતા આવડે છે કે તને તરતા ન આવડતું હોય તો તું મારી પીઠ ઉપર બેસી જાજે તે કે કાંઈ વાંધો નહીં પછી ઊંટ તો છે ને પાણીમાં ગયો અને શિયાળ એની પીઠ ઉપર બેસી ગયો ક્યાં બેસી ગયો પછી તરતા નદીના ઓલા કાંઠે વયા ગયા અને જ્યાં ઓલી શેરડી વાવી હતી ને એ ખેતરમાં ગયા પણ ત્યાં છે ને માલિક છે ને એ એનું ઓલું નાનું એવું મકાન બનાવેલું હતું ને એ એની અંદર કૂદો હતો અને ઊંટ અને શિયાળ બે હળું હાલીને અને એ ખેતરમાં ગયા પછી ને મોટી શેરડી વાવેલી હતી તો ઊંટ અને શિયાળ તો એને તો એમ છે કે વાહ આજ તો મજા પડી ગઈ આજ તો સરસ મજાની શેરડી ખાવાની છે એ કે તે ઊંટ અને શિયાળ બે શેરડી ખાવા અંદર વયા ગયા પછી તો ઊંટ તો બહુ ઊંચું અને શેરડી ખાતાય ન ફાવે અને શિયાળ નાનું અમથું એને તો ઘા ફટાફટ શેરડી ખાવા માંડ્યું અને ઊંટ છે ને એને તો હોઠ છે ને આમ વાંકો હતો શેરડી ખાવા જાય ને તોય રાડા બહાર નીકળી જાય બરાબર ને તો છે ને તે એ હળું શેરડી ખાય કોણ ઊંટ હળું શેરડી ખાય અને શિયાળ તો ફટાફટ શેરડી ખાવા માંડે એ શિયાળને છે ને શેરડી બહુ વાલી હોય શેરડી બહુ વાલી હોય શિયાળને તો હબ શેરડી ખાવા માંડ્યું એ તો આમથું નાનું એવું તો એનો તો પેટ ઘડીકમાં ભરાઈ ગયું તો ઊંટ છે ને ઊંટને કે ઊંટભાઈ તે કે હું એ કે જો શેરડી ખાધી એટલે હવે આપણે ગીત ગાવાનું પેલા એ કે ગીત ગામાં હમણાં ઓલો માલિક આવશે ને તો આપણને બેયને મારશે બરાબર લાકડી લઈને આવશે ને તો આપણને બેયને ઢીબી નાખશે તે કે પણ મારે તો એવું હોય કે પેટ ફૂલ ભરાઈ જાય ને એટલે આપણે ગીત ગાવાનું ચાલુ કરવાનું હોય આપણે તો એવું હોય તો હું તને ના પાડું છું ધ્યાન રાખજે તું ગીત ન ગાતો તે કે નહીં મારે તો ગીત ગાવું છે હા ઓલો હું શિયાળ હાલો ને લાંબા અવાજે જવા દીધું હોચી એમ કરી ની તો ગીત ગાવાનું ચાલુ કરી દીધું તા તો ઓલી બાજુથી ખેડૂત હાલો ને તે જાગી ગયો એ કે આ મારી શેરડી ખાવા કોક આવ્યું છે એ કે હાલ તો એ કે લાકડી મોટી જબર લાકડી લે અંદર આવ્યો તા તો ત્યાં શિયાળ ને ઊંટ ને બધા શેરડી ખાય તે કે એ કે તમે કેમ આવ્યા શેરડી ખાવા આવ્યા એ કે મારા વાડીમાં કોને પૂછીને આવ્યા એ કે હાલો એ કે નીકળો તે શિયાળ હાલો ને તે શેરડીમાં હંતાઈ ગઈ અને ઓલું લાકડીએ ઓલા ઊંટને ઢીબી જ નાખ્યો હું માર્યો એ મારોમાં તે કે આવશો મારી ખેતરમાં એ કે શેરડી ખાવા આવશો તે કે હવે નહીં આવું નહીં આવશો તમે ખેતરમાં શેરડી ખાવા કોને પૂછીને આવ્યા હાલો એ કે નીકળો તે કે હવે અમને મારતા નહીં એ કે હવે અમે હમણાં વયા જશું તો ખેડૂત આવ્યો ને પાછો એની મકાન હતું નાનું એવું ત્યાં વયો ગયો પછી તો ઊંટ અને શિયાળે તો અંદર હંતાઈ ગયું હતું ને એ તો હળું બહાર લપાતું બહાર આવ્યું એ કે તા તો ઓલો ખીજાઈ ગયો ઊંટ મેં તને ના નથી પાડી એ કે તું ગીત ગામાં શું કરવા ગીત ગાયું તે ગીત ગાયું ને એટલે તો ઓલા ખેડૂત આવ્યો લાકડી લઈને અને તું તો હંતાઈ ગયો તો ને મને ઢીબી નાખ્યો એ કે આવું હોય એ કે ભલા માણા એ કે હાલ અમે નથી શેરડી ખાવી એ કે
પછી તો બે હાલ્યા ને તે ખેતરની બહાર હળું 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 નીકળી ગયા ને ઓલાને તો બહુ માર્યો તો એ તો લૂલું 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 હાલે અને ઓલો તો અને શિયાળને તો શું હતું એને કાંઈ માર પડી નથી, ઊંટને માર્યો તો. પછી છે ને ઊંટને તો દાજ મગજમાં ચડી ગઈ એવી દાજ ચડી ગઈ કે આ શિયાળનો મારા વારો પાડવો છે એ કે. પછી તો છે ને હાલ હવે ઘરે જવું છે. તો પછી આડી તો ભાઈ નદી તો આવતી જ હતી ને તે કે હાલ હવે તું મારી પાસે મારી પીઠ ઉપર બેસી જાય કે આપણે ઘરે જવું છે. તે કે સારું હાલો. તે છે ને ઊંટ કે હાલ તને તો કાંઈ તરતા આવડતું નથી ને તે કે નહીં તો હાલ મારી પીઠ ઉપર બેસી જા, હાલો આપણે ઘરે વહી જવું છે. પછી તો છે ને ઊંટ હાલ્યો ને તે એને પીઠ ઉપર બેહાડી દીધું અને એને ઓલી દાજ હતી ને ઓલા ખેડૂતે માર્યો ને એ એને દાજ હતી એ કે આનો વારો પાડવો છે કે શિયાળનો બહુ વાલો વાલો કાલું કાલો થતો હતો ને મારે ગીત ગાવું આજ એનો જ વારો પાડવો છે એ કે મારે. પછી છે ને તે પાણીમાં ગયા ને ઊંટ ને શિયાળ તે ઊંટ કે એ કે શિયાળ તે કે હું એ કે તને ખા પછી ગીત ગાવાનું ગમે છે ને એમ મને નાવાનું મન થયું છે ભાઈ, બરાબર હું તો જો નાવ છું. એ કે નાતો નહીં ભાઈ એ કે હું પડી જાય શી કે મને તરતા આવડતું નથી, હું તારી માથે બેઠો છું, હું તારી પીઠ ઉપર બેઠો છું, તું તરતો નહીં, તું નાતો નહીં કે હું ડૂબી જાય નહીં કે મેં તને ના પાડી હતી ને ગીત ગાવાની હે તો તોય તું ગીત ગાયું તો તને એટલી ખબર પડે કે ખેડૂત જાગી જશે અને આપણને બેયને મારશે, તું તો એ કે હંતાઈ ગયું એ કે અને મને માર્યો એ કે નહીં આજ તો મારે નાવું જ છે એ કે. આમ કરીને આમ પીઠ વાંકી કરીને તા તો ઓલો શિયાળ એની માથે બેઠો હતો ને ડુબાંગ કરતો પાણીમાં ગયો. કેમાં ગયો? બસ ડુબાંગ દઈને અંદર ગયો ને તો ડુબુક કરવા માંડ્યો અને કે ઊંટ એ કે મને કાઢ એ કે હું ડૂબી જઈશ કે મને કાઢ એ કે ગાય હવે ગીત ગમે ખેતરમાં જ આવી ગાય ગીત કે નહીં ગાવ મને તું ન મારતો હવે તું હું ગીત નહીં ગાવી કે હવે તું મને આમાંથી કાઢ. પછી તો છે ને ઊંટે એને પકડીને પાછો બહાર કાઢ્યો અને પાછો પીઠ માથે બેસાડ્યો અને ખાધું પીધું રાજ કર્યું. નદીમાં તરતા એના ઘરે વયા ગયા, ખાધું પીધું રાજ કર્યું, રાત પડી અને સૂઈ ગયા. મજા આવી ને વાર્તા સાંભળવાની.